નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સરોવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આખરે જે છેલ્લા ઘણા વખતથી આપણે જે ચર્ચા કરતા હતા કે વિશ્વનો સૌથી જૂનો લોકશાહી દેશ કે જેમાં રાષ્ટ્રપતિની પસંદગી માટે જે રીતે ચૂંટણી થવાની હતી, જનમત આ વખતે કઈ બાજુ હશે, રિપબ્લિકન પાર્ટી કે પછી ડેમોક્રેટિક પાર્ટી ઉપર, અને સાથે જે રીતે આજે જવાબ પણ આવી ગયો છે ને તે છે રિપબ્લિકન પાર્ટી તરફથી ડોનાલ્ડ ટ્રમ્પની આખરે જીત થઈ ગઈ છે. ડોનાલ્ડ ટ્રમ્પની જે જીત થઈ છે ત્યારબાદથી ઘણા બધા જે પ્રશ્નો હતા, લાઈક ઇકોનોમીને લઈને, સાથે સાથે ક્યાંક નાર્કોટિક્સ કંટ્રોલ, ઇમિગ્રેશન પોલિસી પ્લસ બોર્ડર સિક્યુરિટી, તમામને લઈને ક્યાંક જે ક્વેશ્ચન હતા ને એ તમામ આ વખતે સોલ્વ થઈ જશે તેવી બાબત પણ અત્યારે તો ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના સ્ટેટમેન્ટમાં પણ કહી હતી. સાથે જે રીતે અમેરિકાને ફરી એકવાર અમે મહાન બનાવીશું તેવું ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સ્ટેટમેન્ટ પણ આપવામાં આવ્યું હતું. સાથે જ એમ કહી શકાય કે જે રીતે ડોનાલ્ડ ટ્રમ્પને લઈને એલન મસ્ક દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે જો એ અત્યારે તો જે ચૂંટણી જીતશે તો અમેરિકાને ઘણો બધો ફાયદો પણ થઈ શકે છે. ત્યારે બધા જ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે જાહ્નવી સોનૈયા કે જેઓ યુએસએથી જર્નાલિસ્ટ છે, અને સાથે સાથે જ ઉત્પલભાઈ વોરા આપણી સાથે જોડી ગયા છે કે જેઓ કોમોડોર રિટાયર્ડ છે અને સાથે સાથે સુરક્ષા નિષ્ણાત પણ છે, અને પદ્મિનભાઈ બુચ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ એડવાઇઝર છે બેન્કિંગ એન્ડ એમએસએમઈ કમિટી જીસીસીઆઈના. જી આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. થેન્ક યુ સો મચ. થેન્ક્સ. જાહ્નવી, આપણે જે પ્રમાણે ગઈકાલે વાત કરી હતી અને તે જ અનુસાર વિશ્વનો સૌથી જૂનો લોકશાહી દેશ અમેરિકા આખરે રિપબ્લિકન પાર્ટીના ડોનાલ્ડ ટ્રમ્પની જે જીત થઈ છે, સૌથી પહેલા રિઝલ્ટને લઈને આપની પ્રતિક્રિયા. પહેલા તો આપણે જે સ્વિંગ સ્ટેટની વાત થઈ હતી, કે જે 7 ડિસાઇડિંગ સ્ટેટ્સ છે જે નક્કી કરે કે કોણ જીતશે. અત્યારે હું રિઝલ્ટ જોઈ રહી છું તો એ 7 સ્ટેટ્સમાંથી 4માં તો ક્લિયર મેજોરિટી ટ્રમ્પને છે ને, બાકીનું હજી નેવાડા ને એવા સ્ટેટનું તો હજી કાઉન્ટિંગ ચાલુ છે, પણ ત્યાં પણ ટ્રમ્પ હેઝ અ લીડ. તો જોર્જિયા, પેન્સિલ્વેનિયા, નોર્થ કેરોલિન, વિસ્કન્સિન, આ 4 સ્ટેટ છે જ્યાં ચાન્સીસ હતા કે કદાચ કમલા હેરિસને પણ વોટ્સ મળી શકે, આગળ થઈ શકે, ડિસાઇડિંગ ફેક્ટર થઈ શકે, બટ આઈ થિંક ધેટ વર્કડ ઇન ટ્રમ્પ્સ ફેવર, અને આઈ થિંક ધેટ્સ વાય ધ રિઝલ્ટ ધેટ વી હેવ ટુડે. એક પ્રશ્ન પણ આપણે આજે જે પ્રમાણે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પ્રેસ કરવામાં આવી તેના લઈને પણ આપની પ્રતિક્રિયા. ટ્રમ્પે આજે જે વાત કરી એમાં તો પહેલી તો એક ટ્રમ્પની જે છે કે ટ્રમ્પ વિલ ફિક્સ ઇટ, કે અમેરિકાની હાલત એટલી ખરાબ છે અને હું ફિક્સ કરી દઈશ, એ આઈ થિંક ટ્રમ્પનું ઓપનિંગ સ્ટેટમેન્ટ હતું. એન્ડ આઈ થિંક કે એ જ એનો જે કેમ્પેન જે રહ્યો છે, અને લાસ્ટ જે હમણાં એમની સ્પીચ રહી છે, બધામાં એમની લાઇન ઓફ કમ્યુનિકેશન સિમિલર છે કે અમેરિકાની 4 વર્ષમાં હાલત બહુ ખરાબ થઈ ગઈ છે, સ્પેશિયલી ઇકોનોમિક અને એમ્પ્લોયમેન્ટને લઈને, અને ટ્રમ્પની પોલિસીઝ એવી રહેશે કે એ ફિક્સ કરી શકશે. બટ વોટ વોઝ સરપ્રાઇઝિંગ આજની ટ્રમ્પની સ્પીચમાં વોઝ ટ્રમ્પનું એવું સ્ટેટમેન્ટ કે લવ યુ એલન મસ્ક, અ સ્ટાર ઇઝ બોર્ન એલન. આઈ થિંક કે આ ટ્રમ્પની જ જીત નથી, એલન મસ્કની બી જીત છે. મિસઇન્ફોર્મેશન થી લઈને ઇન્ફોર્મેશન સુધી બધું જ આપણે એક્સ પર જોયું, અને આઈ થિંક કે ટ્રમ્પને જેટલો એલન મસ્કનો સપોર્ટ મળ્યો છે, કે જેટલો સિલિકોન વેલીનો સપોર્ટ મળ્યો છે, આઈ થિંક ઇટ ડિઝર્વ્સ અ ક્રેડિટ. બિલકુલ સાચી વાત છે, અને એ જ ઉપરથી આપણે અત્યારે તો કહી શકાય કે ના જે પ્રમાણેની જીત થઈ છે ક્યાંક અત્યારે તો રિઝલ્ટ એકદમ પોઝિટિવ એમાં જોવા મળી રહ્યું છે. યસ ઉત્પલભાઈ, એક બાજુ જે રીતે વોરની સિચ્યુએશન ને બીજી બાજુ ડોનાલ્ડ ટ્રમ્પની જે જીત છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો તેને? Yagneshbhai, being a veteran and an ex-military leader, who I do not dwell upon in conspiracies and various other situations. For me, Donald Trump is the next US president, and he's a president-elect as of today. And January 2025 ni andar, he will also occupy the White House. So whether anybody likes it or not, you have to endure him for the next 4 years as the world's most powerful, political leader, and also who has a hold on a nuclear button and who can call the shots on geopolitics, geostrategic matters, and geoeconomic matters. So let's first start with that. Now, second part, તમે જે મને પૂછ્યું છે, that is most important. We all know he is a politician, but along with the politician, he is also a businessman. And that makes a very, very volatile and a very, very, a dangerous cocktail.
પણ તેમ છતાં અમેરિકાના જનતાએ એમને ઇલેક્ટ કર્યા છે. માટે જે ઇલેક્શન સ્પીચીસ જે પોલિટિકલ મંચ પરથી આપવામાં આવે એ બાય એન્ડ લાર્જ 99.99% ઇટ હેઝ ગોટ નો રિલેવન્સ. કારણ કે એ બધી મોટી મોટી વાતો હોય. Now in January 2025, when he occupies the Oval Office, he has to get back to business. He has to get back to work, not the trade and not the business that he is used to. 4 years, of course, he was a president. There is no doubt. પણ એ વખતે સિચ્યુએશન અલગ હતી. આ વખતે અને the most important એ વખતના 4 વર્ષમાં છેલ્લા વર્ષની અંદર most of the world political leaders they actually never liked Donald Trump and his chemistry. અને that was very evident whenever there was a bilateral meet or a multilateral meet. હવે જે સિચ્યુએશન ઊભી થશે એની અંદર જે જાતના ક્લેમ્સ કરવામાં આવ્યા છે we can discuss in a great detail કે હું વોર બંધ કરાવી દઈશ. It's a very known thing that he has said he is also going to go against NAFTA. So what happens to the US-Canada relation and the most important ally? Secondly, he said I am not interested in NATO. If he is not interested in NATO, will Russia start walloping around the European states? And if that is the case, where will Europe turn to? The next part is economy. The US economy itself is in doldrums. $3 trillion is the debt on US. The dollar is going down. China and Russia relationship, which is called the limitless relationship, that will also, is talking about de-dollarization. And gold, is, they are amassing gold to make sure that in case if de-dollarization takes place, then they have enough support on that. The third part is trade and commerce. He says, I'm going to increase the tariff. If he increases the tariff unilaterally, then other countries will also increase tariff on American goods. And especially now in India, US context, import, export, the bilateral deficit or multilateral deficit, then again it is going to be a question. I will make America great, but America cannot become great unless, the others, they suck up to you. And they also they are ready to be with you as a docile partner. But if everybody has to be treated as from an equal footing and an equal platform, then America cannot become great. So once you start delivering, sitting in the Oval Office, he is going to face a problem. And a war situation mate, whether it is Russia, Ukraine, or whether it is Middle East, or whether it is China, Taiwan, I will discuss in detail little later. બિલકુલ. પદ્મિનભાઈ, જે પ્રમાણે અત્યારે ઇકોનોમીની વાત જે થઈ રહી છે, આપણે એમ અત્યારે તમામ લોકો જાણે છે કે અત્યારે તો આખું વર્લ્ડ એ અત્યારે મંદીમાં જોવા મળી રહ્યું છે, પ્લસ ક્યાંક ભારત અત્યારે તો પ્લસ પોઈન્ટ ઉપર પણ જોવા મળી રહ્યું છે. શું લાગે છે કે અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પના આવવાથી ક્યાંક આખી પરિસ્થિતિ થોડી ઘણી પણ ચેન્જ થઈ શકે છે? કારણ કે એમણે રશિયામાં જોડે જે અત્યારે તો બિઝનેસ જે ચાલી રહ્યો હતો તેને જે વચ્ચે સ્ટોપ પણ કર્યો હતો જો બાઇડને, તેને પણ ફરી એકવાર શરૂ કરવાની જે વાત કરી હતી. ઇવન જે પ્રમાણે ઉત્પલભાઈએ પણ કહ્યું કે ના જે ડોનાલ્ડ ટ્રમ્પ છે એ પોતે પણ અત્યારે તો એક બિઝનેસમેન છે, એટલે સૌથી પહેલા તો બિઝનેસને લઈને જ ક્યાંક વધારે પડતો વિચારશે. શું લાગે છે? વાત સાચી છે. રિલેશન પણ સારા થઈ શકે છે ને ક્યાંક વધારો પણ થઈ શકે છે તેમ ઇકોનોમીને. આમાં શું છે કે નવા અમેરિકન પ્રેસિડેન્ટ આવ્યા છે, પર્ટિક્યુલર ડોનાલ્ડ ટ્રમ્પ, જરા 3 અગત્યના પરિબળો છે. એક તો જીઓ પોલિટિકલ, જે આપણા માટે અગત્યનું છે કે આપણા નેબર્સ આર વેરી સેન્સિટિવ, ચાઇના, બાંગ્લાદેશ, પાકિસ્તાન વગેરે વગેરે. સેકન્ડ ઇઝ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રી, જેના પર હું આવું છું એક મિનિટમાં. અને થર્ડ ઇઝ ઇમિગ્રેશન પોલિસી. આ 3 ઇન્ડિયાને ડાયરેક્ટલી અસર કરે એમ છે. અને જીઓ પોલિટિકલ અને ઇમિગ્રેશન એ પણ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીને જ અલ્ટિમેટલી ઇફેક્ટ કરે છે. હવે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રી, ઇન્ડિયા અને અમેરિકાનો અત્યારનો ટ્રેડ બિઝનેસ લગભગ $171 બિલિયન છે. 171. USA is one of the largest business partner to India. China, of course, is the first. અને અગત્યનું એ છે કે આ જે છે એમાં આપણે ડેફિસિટ નથી. એમાં ઇન્ડિયાનું $39.6 બિલિયન એ ઇન્ડિયા સરપ્લસ છે. એટલે ઇન્ડિયા વધારે એક્સપોર્ટ કરે છે અને ઇમ્પોર્ટ અમેરિકાથી ઓછું કરે છે. આ બહુ. અને જે આપણે જે એક્સપોર્ટ કરીએ છીએ એ મેઇનલી આઈટી સોફ્ટવેર છે, ફાર્માસ્યુટિકલ છે, ટેક્સટાઇલ પર્ટિક્યુલર ગાર્મેન્ટ છે, પ્રેસિયસ સ્ટોન્સ કે જેને ડાયમંડ્સ કે જેમ્સ કે છે, જ્વેલરી, મિનરલ ફ્યુઅલ્સ, આ બધા છે. પણ ફાર્માસ્યુટિકલ, ટેક્સટાઇલ્સ અને આઈટી સોફ્ટવેર આર ધ મેજર એક્સપોર્ટ ફ્રોમ ઇન્ડિયા. ઇન્ડિયા ઇઝ અ સરપ્લસ
આ ટ્રેડમાં યુએસએ જોડે બહુ અગત્યનો મુદ્દો છે. એટલા માટે હવે જે પરિબળો જે કદાચ ઇન્ડિયાની આડી આવે આફ્ટર ડોનાલ્ડ ટ્રમ્પ લીધા પછી, વન ઓફ ધ ફર્સ્ટ થિંગ ઇઝ દેટ ડોનાલ્ડ ટ્રમ્પ એઝ બિઝનેસ પર્સન છે, પણ ઇઝ અમેરિકન સેન્ટ્રિક. એટલીસ્ટ એની પોલિસી એવી ગઈ છે. દેર ઇઝ અ માગા પોલિસી કોલ, મેક અમેરિકા ગ્રેટ અગેન. ઇટ ઇઝ કોલ માગા, MAGA પોલિસી. એટલે એને કારણે જે ઇન્ડિયાનું સરપ્લસ છે, ઇન્ડિયા વધારે એક્સપોર્ટ કરે છે અને ઇમ્પોર્ટ ઓછું કરે છે, એના પર ફોકસ આવવાની શક્યતા પૂરી છે. એ આપણે ધ્યાન રાખવું પડશે. બીજું એનું ધ્યાન એ રહેશે કે જે કન્ટ્રીઝ કે જે લોકો પોતાની કરન્સીને ડોલરની સરખામણીમાં જાણી જોઈને, જેને આર્ટિફિશિયલ શબ્દો વાપરો, જાણી જોઈને વીક પાડે છે, એને સામે ટ્રમ્પ પગલાં લેવાની શક્યતા છે. ઇન્ડિયા નથી કરતું, પણ ઇન્ડિયા વિલ હેવ ટુ ટેક કેર ઓફ દેટ. ત્રીજી વસ્તુ એ છે કે ત્યાંની અમેરિકન લોબી છે, પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રીની, દે આર વેરી સ્ટ્રોંગ. ફોર એક્ઝામ્પલ ફાર્માસ્યુટિકલ્સ, દે આર વેરી સ્ટ્રોંગ. એનું પ્રેશર ટ્રમ્પ પર રહેવાનું છે, કારણ કે ઇન્ડિયા એક્સપોર્ટ કરે છે સારું એવું યુએસએમાં જેનરિક ડ્રગ્સનું, એટલે એમાં એનું એક્સપોર્ટ રહેવાનું છે. એ દેટ ઇઝ થર્ડ થિંગ. એન્ડ વન મોર થિંગ ઇઝ ગોઈંગ ટુ બી, જે લાગે છે કે કોમોડોરે કીધું, ઇઝ દેટ વોટ ઇઝ કોલ્ડ રેસિપ્રોકલ ટેરિફ્સ. રેસિપ્રોકલ ટેરિફ એટલે કે આપણે ટેરિફ નાખ્યો કોઈના પર, એટલે એ સામે બીજી પ્રોડક્ટ પર ટેરિફ નાખશે, એના પર ત્રીજી ટેરિફ નાખશે, જે એકચ્યુઅલી વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એની સામે વિરુદ્ધમાં છે. પણ આ તો બધું ચાલતું હોય છે. એટલે જો રેસિપ્રોકલ ટેરિફનું જો શરૂઆત થશે તો ક્યાં અટકવાનું એ છે. એટલે આ 4-5 પરિબળો એવા છે કે જે ઇન્ડિયાએ ધ્યાન રાખવું પડશે. એની સામે ઇન્ડિયાની ઇકોનોમી ફેરલી સાઉન્ડ છે. ઇન્ડિયા એઝ અ હ્યુજ ડોમેસ્ટિક માર્કેટ, એટલે ઇન્ડિયા કે ડિપેન્ડન્ટ નથી કોઈના પર, એ બહુ મોટો છે. અને ઇન્ડિયા એઝ અ હ્યુજ ફોરેન એક્સચેન્જ બફર. એટલે ઇન્ડિયાએ આ જે 3-4 પરિબળો મેં કીધા એમાં ધ્યાન રાખવું પડશે, પણ ઇન્ડિયાએ પેનિક થવાની જરૂર નથી. અને ફાઇનલી ડોનાલ્ડ ટ્રમ્પ એ બિઝનેસ પર્સન છે, પણ હી ઇઝ અ હાઈલી અનપ્રેડિક્ટેબલ. એની જે અનપ્રેડિક્ટેબિલિટી છે ને, એ એને ઊભી કરેલી છે. એક દેખાવ કરેલો છે, એટલે કોઈને ખબર ના પડે કે શું કરવું. એનો લાસ્ટ ટેન્યોર હતો એ બહુ સારો નહોતો. એમાં હી ફેસ ધ કોવિડ ઓલ્સો, અને હી ડીડ લોટ ઓફ થિંગ્સ વિચ પીપલ નેવર રિયલાઇઝ. પીપલ સેડ કે ધીસ ઇઝ ધ પર્સન શુડ નેવર બી ધેર, એન્ડ ધ સેમ પીપલ હેવ ઇલેક્ટેડ હિમ અગેન. ધીસ ઇઝ અ ડિફરન્ટ ટ્રમ્પ, એન્ડ ધીસ ઇઝ ગોઈંગ ટુ બી ડિફરન્ટ ટ્રમ્પ ઓલ ટુગેધર. ઇન્ડિયાના બિઝનેસ વાઇઝ વાંધો ના હોવો જોઈએ. ઇનફેક્ટ ઇન્ડિયા શુડ કેપિટલાઇઝ ઓન ધ ઓપોર્ચ્યુનિટી વિચ ટ્રમ્પ ઇઝ ઓફરિંગ, એવું અમે માનીએ છીએ. બિલકુલ સાચી વાત છે. જાનવી, એક બાજુ જ્યારે આજની વાત કરીએ તો આજે પણ કમલા હેરિસ અને ઇવન ડેમોક્રેટિક પાર્ટી તરફથી અત્યારે તો કોઈ સ્ટેટમેન્ટ સામે આવ્યું ન હતું. આપની પ્રતિક્રિયા તેને લઈને પણ, કારણ કે એક બાજુ જે રીતે એક્સપેક્ટેશન તો બહુ બધી હતી કે ના, જો ડોનાલ્ડ ટ્રમ્પ અત્યારે તો જો સ્ટેટમેન્ટ આપે છે તો પછી કમલા હેરિસ પણ આપવું જોઈએ, પરંતુ તેમણે ન આપ્યું હતું. આપની પ્રતિક્રિયા? એનું પણ એક કારણ છે કે કમલા હેરિસે આ વખતે સ્ટેટમેન્ટ ના આપ્યું, કારણ કે સ્વિંગ સ્ટેટ તો ભૂલી જાઓ, એનું જે ક્લાસિક વોટર બેંક હતું કમલા હેરિસનું, ડેમોક્રેટિક પાર્ટીનું, આઈ થિંક આ વખતે એમનું જે લોયલ વોટ બેંક હતું એમને જ એમને સપોર્ટ નથી કર્યો. કોર વોટ બેંક આપણે કમલા હેરિસનું જોઈએ તો એ છે બ્લેક, લેટિનો અને યંગ વોટર્સ, એટલે કે જેનઝી લાઈક ફર્સ્ટ ટાઈમ વોટર્સ. અને આ વખતે એની માર્જિન જોઈએ, ફિલાડેલ્ફિયામાં છે કે ડેટ્રોઇટમાં છે, તો આ એરિયા સેફ હતા એમના માટે, ડેમોક્રેટિક પાર્ટી માટે, કમલા હેરિસ માટે. ને એના ઉપર એટલું કેમ્પેનિંગ પણ નતું કરવામાં આવ્યું, અઝ્યુમિંગ કે આ તો આપણે જીતી જ જશું. પણ અત્યારે જે એમનું કોર વોટ બેંક છે, આઈ થિંક એ હલી ગયું છે. એમનો આ જે કોન્ફિડન્સ હતો ડેમોક્રેટિક પાર્ટી પર, એ હટી ગયો છે. એટલે હવે સ્ટેટમેન્ટ આપવું ડેફિનેટલી અઘરું થઈ જાય એમના માટે. જાનવી, એમ કયા કહી શકાય કે કયા મેન એવા જે સ્ટેટ હતા કે જેમાં ક્યાંક રિપબ્લિકન પાર્ટી એકદમ અત્યારે તો જે જીત બાજુ જોવા મળી હતી, ઇવન ડેમોક્રેટિકને ક્યાંક એવું લાગતું હતું કે ના, અહીંયા અમે જીતી જઈશું, એમ કયા સ્ટેટ હતા એવા? જેમ વાત કરીને કે જે આપણે 7 સ્વિંગ સ્ટેટ મૂકી દઈએ તો એક ફિક્સ જ હતું કે વેસ્ટ કોસ્ટમાં સ્ટેટ્સ છે કે જે બ્લુ સ્ટેટ છે, જ્યાં લોયલ બેઝ છે જ, અને જે જો બાઇડન ટાઈમે પણ જીતેલા હતા અને એનું આખું પાસ જોઈએ તો પણ જીતેલા હતા. પણ મેજર જે પ્રોબ્લેમ આવ્યો એ આઈ થિંક ધીસ સ્ટેટ્સ જે છે જોર્જિયા, પેન્સિલ્વેનિયા, વિસ્કન્સન અને નોર્થ કેરોલિના. આ 4 એવી જગ્યા છે કે જ્યાં બહુ સારું કેમ્પેનિંગ કર્યું હતું કમલા હેરિસે, પણ ત્યાં ટ્રમ્પને લીડ મળી. એન્ડ આઈ થિંક દેટ ચેન્જ ધ હોલ ઇક્વેશન, કે એ સ્ટેટ્સમાં જેટલી લીડ એક્સપેક્ટ કરી હતી ડેમોક્રેટિક પાર્ટીએ, એના કરતા આઈ થિંક બહુ પુઅર રિઝલ્ટ આવ્યું છે. નેવાડા જે સ્ટેટ છે જ્યાં હું છું અત્યારે, ત્યાં લાસ્ટ મુમેન્ટ સુધી કમલા હેરિસે પર્સનલી આવીને કેમ્પેનિંગ કર્યું હતું, અને ત્યાં પણ હજી ત્યાંનું કાઉન્ટિંગ હજી પણ ચાલુ છે. પણ
ત્યાં પણ અત્યારે ટ્રમ્પને લીડ મળી છે અને ધ કાઉન્ટિંગ ઇઝ ઓન. સો વી કેન ડેફિનેટલી સે દેટ ધ હોલ ઇક્વેશન જે ડેમોક્રેટિક પાર્ટીનો હતો એ આખો ઊંધો પડી ગયો. આપણે લાસ્ટ મોમેન્ટ સુધી પોલ્સ જોતા હતા ને એકદમ નેક ટુ નેક બતાવતા હતા ટ્રમ્પ એન્ડ કમલા હેરિસને, બટ વેન ધી એકચ્યુઅલ રિઝલ્ટ કેમ ઇટ વોઝ really surprising for the Democratic Party. અમેરિકન્સની વાત કરીએ કે પછી ઇન્ડિયન્સની પણ વાત કરીએ, બધાની બહુ જ એક્સપેક્ટેશન છે. શું લાગી રહ્યું છે તો આ વખતે ક્યાંક જે 2017થી 21માં જે ડોનાલ્ડ ટ્રમ્પે જે પ્રમાણે સત્તા સાચવી હતી એ પ્રમાણે ક્યાંક રિઝલ્ટ આ વખતે આપી શકશે? લાગે છે એક્સપેક્ટેશન ઉપરથી? પહેલા તો જેમ સરે વાત કરી કે ડોનાલ્ડ ટ્રમ્પ ઇઝ અનપ્રિડિક્ટેબલ. જેટલી બી રૂલ બુક હોય કે એક પોલિટિશિયન આવું બોલવું જોઈએ, આવું કરવું જોઈએ, એ રૂલ બુક ફોલો નથી કરતો. અને આઈ થિંક ટ્રમ્પ ઇઝ ધી ઓનલી પોલિટિશિયન કે જેમની ફેવરમાં કામ કરે છે, કે એ પોલિટિશિયન સ્ટેજ પર જઈને કહી શકે કે અમેરિકા ઇઝ અ બ્રોકન કન્ટ્રી. આવું કોઈ પ્રેસિડેન્શિયલ કેન્ડિડેટ ના કે ટ્રમ્પ જીતી શકે. સો ફર્સ્ટ થિંગ ઇઝ દેટ કે હી ઇઝ વેરી અનપ્રિડિક્ટેબલ. પણ હું જે રીતે જોઈ રહી છું, ટ્રમ્પના ફર્સ્ટ ટર્મમાં એમને જે પણ મુદ્દાઓની વાત કરી હતી, આ વખતે પણ એમને એનું કન્ટિન્યુએશન કર્યું છે. સો દેર ઇઝ સમ સોર્ટ ઓફ કન્સિસ્ટન્સી. ઇટ ઇઝ ટ્રમ્પ 2.0, બટ એમની જે પોલિસીસ હતી એમાં વધારે સ્ટ્રિક્ટ થયા છે, પણ પોલિસીસનો જે બેઝિસ છે એ જ રહ્યો છે. હવે વાત કરું હું ઇલીગલ ઇમિગ્રેશનની, કારણ કે એના ઉપર એમના પહેલા ટર્મમાં ટ્રમ્પે કામ કર્યું હતું. ટ્રમ્પનું જે ફર્સ્ટ ટર્મ હતું ત્યારે ઇલીગલ ઇમિગ્રેશનનો મુદ્દો એટલો નહોતો, ઇલીગલ ઇમિગ્રેશન ઓછું હતું. જો બાઇડનના ટર્મમાં એ વધી ગયું હતું અને એ સ્ટેટિસ્ટિક્સ અવેલેબલ છે અત્યારે પણ. તમને એક એક્ઝામ્પલ આપું કેલિફોર્નિયાનો. કેલિફોર્નિયામાં એક નિયમ છે કે જો હું ઇલીગલ ઇમિગ્રન્ટ હોઉં, મારી પાસે હોસ્પિટલમાં જઈ અને ટ્રીટમેન્ટના પૈસા નથી, પણ હોસ્પિટલે મારી ટ્રીટમેન્ટ કરવી પડે, મને એ લોકો ના પાડી શકે. હવે હું એક ઇલીગલ ઇમિગ્રન્ટ છું, હું ફ્રીમાં સર્વિસ લઉં છું, આ પૈસા કોના છે? અમેરિકન ટેક્સ પેયરના પૈસા છે. અને એટલે જ જયારે ડોનાલ્ડ ટ્રમ્પ સ્ટેજ ઉપર જઈને એમ કે છે કે હું લાર્જેસ્ટ ડિપોર્ટેશન કરીશ અમેરિકન હિસ્ટ્રીમાં, તો હું એક અમેરિકન વોટર હોઉં તો હું ડેફિનેટલી ટ્રમ્પને વોટ કરું. સો આ બધી વસ્તુઓ છે કે તમારે આ જે જીત છે કે ટ્રમ્પ કેમ જીતી ગયો કમલા હેરિસની હિસાબે, તો આઈ થિંક કે અમેરિકન લેન્સથી જોઈએ તો આઈ થિંક આ ઇલેક્શન વધારે સારી રીતે સમજી શકાય. બિલકુલ સાચી વાત છે. જી ઉત્પલભાઈ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો વોર સિચ્યુએશનને પણ? યજ્ઞેશ, મારું assessment or analysis totally different છે. અને I do not want to go into speculative field કે ટ્રમ્પ 2.0 ની અંદર કેવા હશે અને કેવી રીતે કરશે, because it's all speculation. I am talking about hard facts and figures. તમે યાદ કરો, કારણ કે પબ્લિક મેમરી ઇઝ વેરી શોર્ટ અને they have to be reminded. Last time જ્યારે ટ્રમ્પ came here to India, અને he is the only US president in the history of USA કે જે અહીંયા આવીને એમને મોસ્ટ ફેવર્ડ નેશન ટ્રીટી આપી નહીં, હાર્લે ડેવિડસનની વાત કરી, અને yet he walked away with $12 billion worth of defense deal from India, including MS-60, P-8I, anti-submarine, fixed-wing aircrafts and all that. And he was expecting even more. But unfortunately, Donald Trump got, wiped out from politics. In any second term, na mali em. Secondly, now you see, you talk about, he said, war end karavi deish. Now, war end karavwa mate, one has to realize the basics. Aje Putin, whether one likes it or not, he controls 23% of Ukraine. 23%. અને ત્યાં આગળ એમણે ઇલેક્શન પણ કરાવી દીધું છે, પાસપોર્ટ પણ ઇશ્યુ કરી દીધા છે, અને રશિયન એડમિનિસ્ટ્રેશન ઇઝ ઓલરેડી ઇન સ્વિંગ. સો ધેરફોર હવે આજે તમે પુટિનને એવું કહીએ કે તમે વિથડ્રો કરી દો અને તમે એક્સેપ્ટ ધી ફેક્ટ દેટ યુક્રેન વિલ નોટ જોઈન NATO, but you have some kind of a via media, the kind of a formula જે તમને બંનેને કોમ્પ્રોમાઇઝ કરે. Will Zelensky agree that as a head of state of Ukraine? And I think people will put him out, saying that what kind of a leader he is, that he sold Ukraine, to Trump and Putin. Similarly, come to Middle East. All the time, the Trump એને વોટ મળ્યા છે કારણ કે એને કહ્યું હું વોર બંધ કરાવીશ, પણ at the same time he has to be worried about Palestine leadership and Gaza. Now Hamas has put across a demand saying that if Israel vacates Gaza, then we are ready for exchange of hostages. Will that ever happen? Or should that happen? કારણ કે હું હંમેશા કહેતો આવ્યો છું કે જે રીતે ગાઝાની અંદર નેતન્યાહુ ને એના IDF ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સિસે જે રીતે ઓપરેશન કરીને બધું રબલ સુધી ડિસ્ટ્રક્શન કરી દીધું છે, each and every boy, each and every girl, each and every young man
don't be surprised if he turns out to be a terrorist for tomorrow. Now, if that happens momentarily, you may have a ceasefire and a peace formula may work out, and Abraham Accord can come into play. But people do not know. Again, I am saying public memory short. The Israel Gaza, Israel Arab, Israel Hezbollah, Israel right from the 150 years this issue is going on. Therefore, if Trump is thinking that by occupying Oval Office, he can end the war to his terms and conditions, probably he is too optimistic. It doesn't happen that. Similarly, America, all throughout, and this is a point, all throughout America and American leadership, American government, American administration has never told China that we do not support your one nation theory between China and Taiwan. Now, will Trump, come forward and say that Taiwan is a different state and we do not support, China's one state theory? I have my, serious doubts, because China is not, some small Iran or Iraq. Similarly, people say that Middle East ni andar he will prevail upon. And he gave the orders for assassination of, the Iraqi general, Soleimani. But remember, and pull out those kind of clips, when, the Iran fired missiles on the American bases in Iraq, Trump, as a president of the United States, kept quiet. And he did not react. That is the reality of. રોકવા માંગુ છું જી. જાનવી, આપને કંઈ કહેવું છે જી? ના હું આઈ જસ્ટ ગીવ અ શોર્ટ કમેન્ટ કે આજે છે કે હું વોર બંધ કરાવી દઈશ. આઈ થિંક કે પોલિસી લેવલે કામ કરે ના કરે, પણ એ વોટ બેંકને અટ્રેક્ટ કરવામાં કામ કરે છે. ને અમેરિકા હોય કે ભારત હોય, બધી જગ્યાએ કામ કરે છે. આપણે ભારતમાં પણ જોયેલું છે કે હું વોર બંધ કરાવી દઈશ અને ઇલેક્શન જીતી જવાય છે એનાથી. એ પોલિસી લેવલે જે ઇઝરાયલ ગાઝાનું કેસ છે એમાં આગળ એક્ઝિક્યુટ કરીને ટ્રમ્પ શું એક્શન્સ લે છે એ હું પ્રિડિક્ટ ના કરી શકું, પણ એની કારણે ગ્રાઉન્ડ લેવલ પર અમેરિકામાં શું થયું છે હું ડેફિનેટલી કહીશ કે જ્યારે આ અપીલ કરે છે વોર બંધ કરાવી દેશની કે એન્ટી વોર અજેન્ડાની, તો અરબ અમેરિકન્સ હતા જે વન ઓફ ધ વેરી ક્રુશિયલ વોટ બેંક છે કોઈ બી પ્રેસિડેન્શિયલ કેન્ડિડેટ માટે, એને ડેફિનેટલી ટ્રમ્પને વોટ આપ્યું છે. તો જ આટલી સીટ્સ મળી શકે, તો જ આ નંબર્સ 270 ની ઉપર જઈ શકે. એટલે જે અરબ અમેરિકન્સ હતા એમનો જે ગાઝા રિલેટેડ પ્રોબ્લેમ હતું કે જે જો બાઇડનની સરકારે ગાઝામાં રિલીફ પેકેજ આપે અને ઇઝરાયલમાં વેપન્સ આપે, આ જે દોગલાપન હતું એ અરબ અમેરિકન્સને દેખાતું હતું ને, એટલે જ એમને ચાન્સ ટ્રમ્પને આપ્યો છે. એટલે આગળ ટ્રમ્પ જે પણ પોલિસીસ લે, પણ અત્યારે વોટ બેંક તરીકે ડેફિનેટલી કામ કરી ચૂક્યું છે. એમનું સ્ટેટમેન્ટ ભાઈ આગામી સમયમાં Yagnesh, just 1 minute. Yes. Just a clarification. No, મારે બહેનને કહેવું જોઈએ કે when you talk about Middle East, one has to be very clear. The Middle East is not only Arab states. Middle East is also the Gaza, Hezbollah, Lebanon, Palestine, West Bank. So whilst the rich Arab and kingdom and monarchy may be ready to support Trump, but may not be the ground reality on the ground. And therefore, લોકોને તારા દેખાડીને સત્તા મેળવી લેવી એક વસ્તુ છે, પણ સત્તામાં આવ્યા પછી એ ડિલિવર કરવું, ઇટ ઇઝ ટોટલી ડિફરન્ટ મેટર. બિલકુલ સાચી વાત છે. એટલે અત્યારે ક્યાંક વાતો ઘણી બધી કરવામાં આવે છે, પરંતુ ક્યાંક અત્યારે બીજી એમ કે ઇમ્પ્લિમેન્ટેશન જોવા મળતું નથી, એવી બાબત પણ જોવા મળતી હોય છે. પદ્મિનભાઈ, ઇન્ડિયાને કેટલો ફાયદો અત્યારે થઈ શકે છે બિઝનેસ રિલેટેડ? પદ્મિનભાઈ, યસ, બિઝનેસ રિલેટેડ ઇન્ડિયાને ફાયદો થવાની શક્યતા વધારે છે, કારણ કે આપણે વાત કરી પ્રમાણે ટ્રમ્પનું આ બીજો ટેન્યુર છે ને, બાય ધ ટાઈમ ઇઝ રિયલાઇઝ કે ઇન્ડિયા ઇઝ વન કન્ટ્રી કે જે યુએસએ ધ્યાન રાખવું પડશે, કારણ કે ચાઇનાથી શિફ્ટ કરવાની જે આખું પ્રોસેસ છે એ યુએસએ માટે બહુ અગત્યનું છે. એટલે ડી રિસ્કિંગ ચાઇના કે મૂવિંગ અવે ફ્રોમ ચાઇના, અને ઇન્ડિયા હેઝ ઇમર્જ not the hot favorite, but India has definitely emerged as one of the key contenders for China. So India should totally capitalize on this. એટલે એનો ફાયદો છે. બીજો, ટ્રમ્પને ખબર છે કે India is a stable, steady country in terms of its policy, and third thing, India has emerged as a reliable supplier. A reliable supplier means quality, timely delivery, and price. આ ત્રણેયમાં India has emerged as a reliable supplier, and that is it. What I would like to add one thing is that, which is related to business also and Southeast Asia also, is the immigration policy. We should not forget that while businessમાં કદાચ ટ્રમ્પ એટલું જોર નહીં આપે,
અથવા તો એટલું સ્ટ્રિક્ટ નહીં થાય, ઇમિગ્રેશન ઇઝ ગોઈંગ ટુ બી વન ઓફ ધ મેજર ઇસ્યુ વેર ઇન્ડિયા ઇઝ મેટ બી અફેક્ટેડ. અત્યારે યુએસએ જે વિઝા આપે છે બધા પ્રકારમાં, એમાં ઇન્ડિયાનો શેર 72% છે. 72% ઇન્ડિયાનો શેર છે. હમણાં હું જૂન જુલાઈમાં યુએસએ ગયો હતો ત્યારે સો દેર ઇન્ડિયન્સ આવે છે, પણ એશિયન બી આવે છે એટલા બધા. દેર આર સો મેની કોરિયન્સ એન્ડ ચાઇનીઝ પીપલ કમિંગ. આમાં ઓલરેડી રિસ્ટ્રિક્શન આવી રહ્યા છે, અને વધારે રિસ્ટ્રિક્શન આવે તો ઇન્ડિયાએ એનું ધ્યાન રાખવું પડશે, કારણ કે H1B વિઝા ફોર ઇન્ડિયા ઇઝ ધ મેજર સોર્સ ઓફ એમ્પ્લોયમેન્ટ, ધોઝ પીપલ હુ કેન ગો ધેર. એટલે આ જીઓપોલિટિકલ, ઇમિગ્રેશન અને બિઝનેસ એક રીતે બધા સંકળાયેલા છે. એમાં ઇમિગ્રેશન સૌથી વધુ ઇમિડિયેટ અસર કરે એવું લાગે છે. બિઝનેસમાં વિલ બી બેનિફિટેડ એવું લાગે છે. જીઓપોલિટિકલમાં તો એ ચેન્જીસ ધ ઇક્વેશન. ધેટ્સ વોટ આઈ બિલીવ. જી જાનવી. જેમ સર વાત કરી કે H1B1 વિઝાના જે એલિજિબિલિટી રિક્વાયરમેન્ટ્સ છે એ હવે બદલાવાના છે અને એ સ્ટ્રિક્ટ થવાના છે. એનું ઓબ્વિયસલી ટ્રમ્પ જ્યારે કેમ્પેન કરતા હતા ત્યારે પણ એમને વાત કરી, તો આઈ થિંક એ બહુ મોટું ન્યૂઝ હશે ગુજરાતીઓ માટે, કારણ કે આપણે તો લીગલ ઇલીગલ બધા રૂટ્સથી આપણે વાકેફ છીએ કે ગુજરાતીઓ જતા હોય છે. સેકન્ડ, બિઝનેસ રિલેટેડ જે ટ્રમ્પે એમના કેમ્પેનિંગ ટાઈમે વાત કરી હતી એ છે બિટકોઇન રિઝર્વ. જે આપણે ક્રિપ્ટોકરન્સીઝની વાત કરીએ, ડિજિટલ પેમેન્ટ્સની વાત કરીએ, એ થોડાક ટાઈમમાં આપણે સ્લમ્પ જોયું હતું ભૂતકાળમાં, પણ ટ્રમ્પના આવવા પછી આઈ થિંક ક્રિપ્ટોકરન્સીઝ નું જે માર્કેટ છે આઈ થિંક ઇટ માઇટ રિવાઇવ. એમને કહ્યું હતું કે ક્રિપ્ટો એડવાઇઝરી કાઉન્સિલ પર કામ કરવામાં આવશે, બિટકોઇન રિઝર્વ પર કામ કરવામાં આવશે, અને અમેરિકાને ગ્લોબલ લીડર ઇન મેઇન સ્ટ્રીમ ડિજિટલ એસેટ્સ બનાવવામાં આવશે. It has already gone up. Cryptocurrency, you are right. It has already gone up. So it is going to go up. અને આપણને ખ્યાલ હોવો જોઈએ કે આપણે ના ભૂલી શકીએ કે ટ્રમ્પની જોડે એલન મસ્ક comes as a package. એટલે આ વખતે એલન મસ્કનું જે ગ્રાઉન્ડિંગ છે વ્હાઇટ હાઉસમાં એ પણ બહુ સ્ટ્રોંગ હશે, અને એલન મસ્ક ઇઝ વેરી પ્રો ક્રિપ્ટોકરન્સીઝ, બિટકોઇન્સ. સો આઈ થિંક એ માર્કેટ પાછું રિવાઇવ થશે, અને આઈ થિંક there will be going to be more investment and more losses also. સાચી વાત છે. તો હવે જોવાનું રહે કે ડોનાલ્ડ ટ્રમ્પની અત્યારે હાલ તો બીજી વખત સરકાર બનવા જઈ રહી છે. આગામી સમયમાં કેવા પ્રકારના નિર્ણયો લે છે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે જ જાનવી, ઉત્પલભાઈ અને પદ્મિનભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમનો જવાબ આપશું. નમસ્કાર.